विवेक चिंतामणि निराशी को अंग भाग बे तारीख 30/8/2023। सात गांठ कोपी तदपि रहत निःशंक, सात गांठ कोपीन में तदपि रहत निःशंक, मुक्त भजन में मस्त है इंद्र को रंक। जेने परमात्माना स्वरूप मा प्रीति थई प्रतीति थई जेनी लगनी भगवान ना स्वरूप मा लागी जे भगवान मा मग्न बनी जाए जे भगवान नी उपासना भक्ति मा मतवाला थई जाए एनु जीवन परिवर्तन ने पामे ये भगवान नो योग एवो छे के एना विचार बदली नाखे एनी वाणी बदली नाखे અને એનું વર્તન બદલી નાખે। પરમાત્માનો યોગ એવો છે જેમ ગમે એવો વ્યક્તિ હોય પરંતુ દારૂ પીવે તો દારૂથી એની બિહેવિયર બદલાઈ જાય, એને કોઈ પણ વસ્તુનું અનુસંધાન ના રહે અને જુદા ફિલ્ડમાં જતો રહે। તો જો એક વ્યસન આટલું પરિવર્તન લાવે તો ભગવાનના આકારનું જેને વ્યસન થાય તો એનામાં ચોક્કસ પરિવર્તન આવે અને એની ભાવદશા બદલાઈ જાય। જેને
भगवान में प्रीति थाय एनो प्राण अने एनी प्रकृति भगवान ने समर्पित थई जाए। दुनियानी कहवाती जाहोज लाली साहिबी एने स्पर्शी सकती नथी, अने एने अपनी दुनिया में रहता हूँ एवं थाय, एनु पोतानु एक साम्राज्य बनावे अने एमाय मस्त रहे। ये निजानंद मा स्वामीनारायण भगवान ना भजन ध्यान स्मरण नो आनंद ये अनुभवतो होय, ये आनंद नो जे महासागर एमा ये हिल्लोड़ा लेतो होय, ये आ भक्तनी भाव दशा छे। त्यारे स्वामीनारायण भगवान ना स्वरूप मा प्रीति थाय तो एनु अंतःकरण बदलाई जाए। जे त्यागी छे संसार थी निराशी छे एवा जीवात्माओ दुनियानी मान मोटाई मर्तबो एने भूलीने एक भगवानना स्वरूप मा मस्त रहता होय। ए निष्काम प्रेमनी मस्ती मा जगतना जे सुख बधा विलीन थई जाय, बधी आशाओ जे छे ए विराम पामी जाय, अने एने एक मात्र भगवाननी आशा रहे छे। ए मस्ती होय छे ए भगवानना स्वरूप मा जे डूबे एनी एक मस्ती जुदी होय। जूनागढ़मां श्रीजी महाराजनी भव्य सवारी निकली। ए वखते जूनागढ़ना नवाबे श्रीजी महाराज ने हाथी ऊपर बेसाड़िया अने सवारी काढ़ी सोनानी अंबाड़ी में, ने महाराजनी सवारी निकले। आगळ वाजिंत्रो वागता होय, घोड़ा होय, रथ होय, एवी रीतनुं आखुं प्रोसेशन निकळ्युं जूनागढ़मां। एमां एक गरीब हरिभक्त हतो, एक काकड़ी लावेलो अने भगवान ने अर्पण करवी थी, एटले एने ए काकड़ी ने आम इशारो कर्यो अने एनी इच्छा जोई के भगवान ने मारे आ अर्पण करवी छे। एटले भगवाने जोयो, पछी भगवाने एक पार्षद ने इशारो कर्यो के ए पेली काकड़ी लई आव, तेनी पासे थी काकड़ी मंगावी। अने स्वामीनारायण भगवान सोनानी अंबाड़ी मां जता जता ए काकड़ी महाराज जम्या, आने जोईने जेने कशु ज्ञान नथी एवा लोकोए एवुं तारण बांध्युं के आने केमना भगवान कहेवाय, आवी सवारी मां काकड़ी खवाती हशे। परंतु जे नवाब हता एने काजी साहेब ने पूछ्युं, एना काजी होय नवाब न, एने पूछ्युं के कुरान में खुदा का रूप कैसा लिखा है। तो काजी ए जवाब आप्यो के बादशाह साहेब, खुदा बेपरवाह है, खुदा जे होय एने कोई नी परवाह ना होय। आ जे वात छे बेपरवाही ए बहु अगत्य मां अगत्य नी वात छे। स्वामीनारायण भगवान तो पुरुषोत्तम नारायण छे, ए भर सवारी मां एक गरीब माणस नी काकड़ी जमे छे, पण एमनो उद्देश कयो छे के पेला गरीब भक्त नो संकल्प पूरो करवो छे। एने एने कोई बे परवाह होय, एने कोई नी परवाह नहीं के मने कोई शू कहसे, मारू केवू देखाशे। एम आजे भगवान नो गुण ए जे भगवान नी उपासना करता होय ए एमना योग मां आवे, एटले भगवान ना गुण एमना मां प्रगट थाय। तो जेम कोके कह्युं के चाह मिटी चिंता घटी, चाह मिटी चिंता घटी, मनवा बेपरवा, मुझको कुछ नहीं चाहिए, मैं हूं सहनशाह। जेम के चाह मिटी, चाह एटले आशाओ जे छे बधी एम के विराम पामी गई, चाह बधी जती रही, एटले जेने चाह थई एनी पाछळ चिंता आवे। जेम कोई ने छोकरी होय तो बाप ने परणावानी चिंता थाय, छोकरो होय तो बाप ने छोकरो धंधे लागे ए पैसा कमातो थाय एनी चिंता ने फरीज वड़े, पण ए चाह जती रहे, न रहे बास न बजे बासुरी। ए चाह मिटी चिंता घटी, मनवा बेपरवा, એટલે આ બેપરવાહી છે એના ઉપર જવું પડે, લાપરવાહી નહીં,
પણ બેપરવાહી લાપરવાહી એટલે આપણી ફરજ હોય એમાંથી આપણે છૂટી જઈએ અને એમાંથી એસ્કેપિઝમમાં જઈએ અને ભગવાન પર છોડી દઈએ ભગવાન દયાળુ છે ભગવાન કરશે એના પ્રારબ્ધમાં હશે થશે એ લાપરવાહી છે પણ બેપરવાહી એટલે શું કે આપણે ચિંતા છોડી દઈએ અને ભગવાનની મૂર્તિમાં ભગવાનના ભજનમાં આપણે મગ્ન થઈને આપણે આપણી નિત્ય જે ક્રિયાઓ હોય આપણી જે ફરજો હોય એને બજાવીએ એ બેપરવાહી કહેવાય તો ભગવાનનો યોગ થાય એટલે એની ચાહના મટી ગઈ આશા મટી ગઈ એટલે એની ચિંતા દૂર થઈ અને મન બેપરવાહ થાય એ મન એનું ચિંતારહિત થઈ ગયું એટલે પછી એ મન ચિંતારહિત થયું અને ભગવાનમાં જોડાયું એટલે ભગવાનને એની ચિંતા કરવી પડે ભક્તિ માર્ગમાં ભક્ત જે છે એ ભગવાનની પાછળ પાછળ ચાલતો હોય છે શરૂઆતમાં પરંતુ જ્યારે એ પરાકાષ્ઠાએ જાય ભક્તિની પરાકાષ્ઠાએ જાય તો એની ચિંતા ભગવાનને થાય અને એ ભક્તની પાછળ પાછળ ભગવાન જાય છે આ એક ભક્તિનું ઉજળું પાસું છે સ્વામિનારાયણ ભગવાન એના ભક્તને કંઈ જોઈતું નથી એવી અવસ્થાએ ગયા એટલે એની બધી ચિંતા ભગવાન લે તો કોઈની ગુલામી કરવી પડતી નથી એને એને ભગવાન બધું એનું પૂરું કરે સ્વામી કહે છે તેમ સાત ગાંઠ કોપીન મેં તદપી રહત નિશંક જેમ પહેલાના સમયમાં જે ત્યાગી હોય એ કોપીન પહેરતા કોપીન અત્યારે લંગોટ થયા પણ એ વખતે કોપીન હતી એ કોપીન એટલે ત્રિકોણ આકારનું કપડું હોય સેટ લાંબુ એમાં જે સાંકડો છેડો હોય ત્યાંથી એક દોરી એને બાંધેલી હોય ને ઉપર પહોળો છેડો હોય એની અંદરથી દોરી પસાર કરે આડી એને આડબંધ કહેવાય એને પકડી રાખે છે એમાં આપણે પટ્ટો બાંધે છે બધા એવું તો એને બે જાંગ વચ્ચેથી પરોવીને એને ઉપરથી બાંધી દેવામાં આવે એને કોપીન કહેવાય એ કોપીનનો જે આડ હોય એને સાત સાત ગાંઠો મારેલી હોય મતલબ કે કોપીનને બાંધવાની દોરી એની પણ એની પાસે વ્યવસ્થા ના હોય એવી પરિસ્થિતિ હોય તો પણ એને કોઈ જાતનો ક્ષોભ ના થાય એને કોઈ જાતનો અંદર આશંકા થાય નહીં અને એ ભગવાનના ભજનની મસ્તીમાં રહેતા હોય અને એ મસ્તી કેટલી ઊંચાઈ પર જાય તો કહે છે કે મુક્ત કહે ભજન મે મસ્ત હે ગિનત ઇન્દ્ર કો રંક ઇન્દ્ર હોય એને પણ રંક ગણે એટલી અવસ્થાએ જતા રહે એ ભગવાનની ભક્તિની મસ્તી છે સિકંદર બધા દેશોને જીતતો જીતતો હિન્દુસ્તાનમાં આવ્યો તો એણે સાંભળેલું કે એક દદામી નામના સંન્યાસી છે એ બહુ જ પ્રસિદ્ધ અને બહુ જ સમર્થ સંન્યાસી હતા એ સંન્યાસીને સિકંદરને સાથે લઈ જવાતા એટલે એણે પોતાના જે સૈનિકો એને મોકલ્યા અને સિકંદરના હુકમથી એ સૈનિકો ત્યાં ગયા અને કહ્યું કે શહેનશાહ આપકો બુલાતે હે એટલે એ દદામી હસ્યો શહેનશાહ કોણ એક હી શહેનશાહ હે ઉપરવાલા દૂસરા કોઈ શહેનશાહ નહીં ચલે જા આમ કીધું એટલે પેલા જે સિકંદરના સૈનિકો હતા એ પાછા ગયા અને એમણે સિકંદરને વાત કરી કે દદામીએ આવો જવાબ આપ્યો એટલે સિકંદર પોતે દદામી પાસે આવ્યા અને ઉઘાડી તલવારે ઊભા રહી ગયા અને સિકંદરે તલવાર તાકીને કહ્યું કે તુમ્હારે ટુકડે ટુકડે કર દૂંગા ચલો મેરે સાથ અગર મેં હિમાલય કો આજ્ઞા કરું તો હિમાલય કો ભી મેરે સાથ ચલના પડે એસા મેરા સામર્થ્ય હે એટલે દદામી વધારે હસ્યો એને કહ્યું કે હો સકતા હે કે હિમાલય કો આના પડે મગર તું મુજે નહીં લઈ જા સકતે
આવી એક સ્પિરિટ વાળી વાત દાદામીએ કહી. સિકંદરને સમજ પડી નહીં, એક દુબળો પાતળો એવો એક સંન્યાસી નદીની રેતમાં નગ્ન અવસ્થામાં પડ્યો છે, અને હું સમ્રાટ કહેવાઉં, શહેનશાહ કહેવાઉં, અને મને આ આવી વાત કરે છે, આવો જવાબ આપે છે, એ કયા આધારે કરતો હશે? એટલે એણે તલવાર ખેંચી અને બધાને ઓર્ડર કર્યો કે સબ એ દદામી કો ઘેર લો. એટલે એ ઘેરવાની વાત કરી એટલે દદામી ખિલખિલાટ હસવા લાગ્યો અને કહ્યું, તુમ મુજે નહીં ઘેર રહે હો, તુમ ઉસે ઘેર રહે હો જો મેં નહીં હું. તુમ્હારા કોઈ સામર્થ્ય નહીં કે તુમ મુજે ઘેર સકો, ક્યોંકિ મેરા ઘેરા ઉસ વિરાટ પરમાત્મા કે સાથ હો ગયા હૈ. જો તું મને શું ઘેરો ગાલતો હતો, કે છે મારો ઘેરો, મારી અવસ્થા એ વિરાટ પરમાત્માના આકારમાં લીન થયેલી છે, સ્થિર થઈ છે, જેનું ચૈતન્ય સમગ્ર બ્રહ્માંડમાં વ્યાપેલું છે, એવા પરમાત્મા સાથે મારો એકાત્મ ભાવ થયો છે, એ તું મને ઘેરી શકવાનો નથી. આ સાંભળીને સિકંદર બોલી ઉઠ્યો, મેં દર્શન કી બાત નહીં કરતા હું, મેં શાસ્ત્ર કી બાત નહીં જાણતા હું, મેં સિર્ફ તલવાર કો જાણતા હું, ઇસ તલવાર સે તુમ્હારે સર કો મેં કાટ દૂંગા, યે તુમ્હારી ગરદન જો હૈ વો કટકે નીચે ગીર જાયેગી. તો આ જે વાત સાંભળી તો બીજા હોય તો આ ગરદન કાટવાની વાત કરે કોઈ તો ફફડી ઉઠે, અંદર એને દુખી દુખી થઈ જાય, બી જાય. પરંતુ એ દદામીએ કહ્યું કે તો બહોત આનંદ હોગા કે તુમ ભી દેખોગે કે મેરી ગરદન કટકે ગીર ગઈ, ઓર મેં ભી દેખુંગા કે મેરી ગરદન કટકે નીચે ગીર ગઈ, હમ દોનો ઉસે દેખેંગે. આ એક વાત દદામીએ કહી. દદામીની આ વાત જે છે એની અંદર અધ્યાત્મનો સિદ્ધાંત છે. સિકંદર દદામીની આ વાત સાંભળીને દંગ રહી ગયો. જ્યારે તમે તમારી ગરદન કપાતી જોઈ શકો એનો મતલબ શું થાય? તો કે તમારા શરીર સાથે તમારું કોઈ તદાત્મપણું નથી, તમે તમારા શરીરથી છૂટા છો અને સાક્ષી ભાવે તમે બધી વસ્તુને જુઓ છો. આ જે સિદ્ધાંત જે છે એ સમજવા જેવો સિદ્ધાંત છે કે એ ભગવાને જીવન મુક્તાનો પંથ ચલાવ્યો, એમ કહેવા માંગતું કે જીવતા જ મુક્તિ, જેને મૃત્યુની પરવા ના હોય અને જીવન જે જીવે છે એનો જે પ્રાણ, એનો જે શ્વાસ, એ જે મંત્ર અને મૂર્તિ સાથે જોડાયેલો છે, એનો જેને કેફ રહે અને ભગવાનના ભજનમાં ભગવાનના ધ્યાનમાં જે મગ્ન બને અને આ સંસારની પ્લેન ઉપર રહીને અલિપ્ત રહીને નિરાશી થઈને જે સંસારમાં જીવે એને જીવન મુક્ત કહેવાય. તો એ પરમાત્માના સંબંધ થયો એટલે એના કારણે એ બ્રહ્મત્વનો ભાવ એનામાં આવ્યો. અને દદામીએ કહ્યું કે તું જે શિરને કાપીશ મારા તો એને પણ હું પડતું જોઈ શકીશ અને તું પણ જોઈ શકીશ. આ એક સાક્ષી ભાવની વાત કરી, દેહથી અતીત, દેહાતીત થઈને એને આ વાત કરી. તો દદામીને સિકંદરની સહેનશાહી સ્પર્શી શકી નહીં, આમ જે ભગવાનના ભજનમાં લેલીન થઈ જાય, જેમ સ્વામીએ કહ્યું કે સાત ગાંઠ મારેલી કોપીન પહેરે પરંતુ એમાં બ્રહ્મત્વની અમીરી હોય છે અને એ ઇન્દ્રને પણ રંગ સમજે એવી એનામાં ખમીરવંતી વાત હોય, એવી અમીરી હોય. એટલે બ્રહ્માનંદ સ્વામીએ એક બહુ સારો વિચાર આપ્યો કે એ જ્યારે જૂનાગઢ ગયેલા ત્યારે નવાબને તેમણે એક ઉપદેશ કર્યો, એનું એક પદ છે, દિલ લાગ્યા હમારા ફકીરી સે, દિલ લાગ્યા હમારા દુનિયાદાર દુખી સબ દેશ,
रंग कराव दिलगीरी से दिल लाग्या हमारा ब्रह्मानंद आनंद पाया है अदल ब्रह्म अमीरी से दिल लाग्या हमारा। नवाब ने एक विचार आप्यो क्या राजपाट छे तमारू जाहोज लाली छे आ हीरा जवेरात छे ये कोई साथे आवनारी वस्तु नथी एटले एम के दिल लाग्या हमारा फकीरी से दुनियादार दुखी सब देखे रंक राव दिलगीरी से रंक ने राव राजा होय के रंक होय ये दुनियादारी मा दिलगीर थईने फरता होय छे एटले मारू दिल ये परमात्मा ना आकार मा लाग्यो फकीरी मा लाग्यो ब्रह्मानंद आनंद पाया है अदल ब्रह्म अमीरी में ने मने भगवान नी मूर्ति नो आनंद एनी प्राप्ति थाई एना कारणे अदल ब्रह्म अमीरी ये अदल ब्रह्म नी अमीरी ये मने प्राप्त थई एना कारणे मने भगवान ना स्वरूप मा मारी स्थिति थई। आ वात ब्रह्मानंद स्वामीए लखी एनी साथे एमने एक बीजो सिद्धांत लख्यो के श्री हरि को जाचक हूँ श्याम नाथ समरथ नरसुर आगे जाय के कबू न जोड़ू हथ दासन को मैं दास हूँ हरि के सदा हजूर लाडू तुच्छ की बीनती निमख न रखियो दूर। ब्रह्मानंद स्वामी कहे छे के हूँ श्री हरि नो जाचक छु याचक श्याम नाथ समरथ मारा भगवान इष्टदेव ये समर्थ छे नरसुर आगे जाए के श्रेष्ठ मानसो होय देवता होय सुर होय एनी सामे जईने कबू न जोड़ू हत एने पण क्यारे हूँ हाथ जोड़ीस नहीं दासन को मैं दास हूँ जे स्वामीनारायण भगवान ना उपासक छे ये दास छे एनो पण हूँ दास छु हरि के सदा हजूर अने हूँ सदा स्वामीनारायण भगवान नी हजूरी मा रहीस लाडू तुच्छ की बिनती निमक न रखियो दूर। हे महाराज हे स्वामीनारायण भगवान हूँ एक तुच्छ छु। अवे ये समर्थ कवि छे सम्राट कवि अने ये बहुज सारा एवा विद्वान 64 कड़ा मा निपुण अने स्वामीनारायण भगवान नी जे कृपा एना ये पात्र बनेला हता परंतु ये पोताने तुच्छ कहे छे एम के मारी विनती ने तमे सांभळजो निमक न रखियो दूर मने सहज पण दूर करशो नही आ ब्रह्मानंद स्वामी नी अभिव्यक्ति थई इने कारणे एमने सत्संग मा बहु सेवा करी अने भावनगर ना महाराजाए इमने कहू के लाड़ूदान जी तमे मारु कवित बनाओ तो इमने बहुज डिप्लोमेटिक जवाब आप्यो हे महाराजा मैं मारी जीभे नागरवेल ना पान चाव्या हवे कोलसा चावी सकू नहीं मतलब क्या जीभ हवे स्वामीनारायण भगवान सिवाय बीजाना गुण नहीं गाय इतले नागरवेल नु पान इतले भगवान स्वामीनारायण ना गुणगान गावा ये नागरवेल नु पान कहवाय अने कोलसा चावा एटले आ संसार ना जे गुण होय ए जे गावा एने कोलसा चावा बराबर कयु। तो आ एक वात ने आपणे जो समझिए तो आपणे ख्याल आवे शु तो के छे आपणे अमीरी राखवानी कई अमीरी तो के छे आपणा मां भगवान स्वामीनारायण ना जे संस्कार एने आपणे पकड़ी राखवाना अने स्वामीनारायण भगवाने आ सत्संगमां बहु सुख नाख्यू भगवान स्वामीनारायणे जे सत्संग फैलायो एना कारणे बधा नंद संतोए जे वात करी ए आपणे सांभळीए तो ख्याल आवे मारे वाले दीधुं छे मने मान रे कोई मने शू करशे ए ब्रह्मानंद स्वामीए आ शब्दो कह्या एटले स्वामीनारायण भगवान एमणे आपणने मान शू आप्युं
તો કે એમણે આપણને મારા કયા, પુરુષોત્તમ નારાયણ આપણને એમના કે એનાથી મોટું કોઈ માન નથી, એનાથી મોટી કોઈ પદવી નથી, એ શહેનશાના પણ શહેનશાહ છે એ સ્વામિનારાયણ ભગવાન, એ આપણને માન આપે, એ આપણને એમના કે શિક્ષાપત્રીમાં પણ મહારાજે જે આજ્ઞા લખી એ મારા આશ્રિત એમ શબ્દ વાપર્યો, મારા એટલે સ્વામિનારાયણ ભગવાને એમના કહ્યા આપણને, આ વાતને બહુ જ પકડવાની, અને આપણે ક્યારેય અમીરી છોડવાની નહીં. અમીરી એટલે શું કે જેમ સિંહ હોય, નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, બ્રહ્માનંદ સ્વામીએ લખ્યું કે સિંહને સો સો લાંગણ થાય, લાંગણ એટલે ઉપવાસ, પણ એ ક્યારેય ઘાસ ખાય નહીં. એમ આપણે ક્યારે પણ નમતું બોલવાનું નહીં, ઇન્દ્રિયોથી ઇન્દ્રિયોને તાબે થવાનું નહીં, મનને તાબે થવાનું નહીં. આપણી બુદ્ધિ અવળા નિશ્ચય કરતી હોય તો એને કહેવાનું કે તું ભગવાનનો નિશ્ચય કર, તને આમાંથી કશું મળવાનું નથી. જેમ વચનામૃતમાં ભગવાને એક જગ્યાએ કહ્યું કે આ ઇન્દ્રિયોને કહ્યું કે તું ભગવાન સિવાય બીજા ઘાટ કરીશ તો તારા ભૂકા કાઢી નાખીશ, અંતકરણને કહ્યું કે તું ભગવાન સિવાય બીજા મનોરથ કરીશ, બીજા નિશ્ચય કરીશ, બીજા અહંકાર કરીશ તો તારા ભૂકા કાઢી નાખીશ. આ ભૂકા કાઢવાની વાત આપણે મટીરિયલ પ્લેન પર બધાના ભૂકા કાઢવાની વાત કરીએ, પરંતુ ખરા ભૂકા કોના કાઢવાના, કે જે કલ્યાણના માર્ગમાં અવરોધરૂપ તત્વ હોય એને આપણે લલકારવાનું, અને ક્યારેય એને તાબે થવાનું નહીં. એટલે આપણા સંસારની અંદર ગમે એવી પરિસ્થિતિ આવે, વિપરીત પરિસ્થિતિ આવે, અહીંયા ત્યાગીનો દાખલો આપ્યો, સાત ગાંઠ કોપીન મે તદપિ રહત નિશંક, મુક્ત ભજન મે મસ્ત હે ગિનત ઇન્દ્ર કો રંક. જેમ આ લોકની દ્રષ્ટિએ આપણામાં કોઈ સામર્થ્ય ના હોય, આપણી પાસે સંપત્તિ ના હોય, પરંતુ આપણે જે આકારનું ધ્યાન કરીએ છીએ, જે આકારનું ભજન કરીએ છીએ, જે સ્વામિનારાયણ મંત્રથી આપણે પરમાત્માનો યોગ કરીએ છીએ, એ પરમાત્મા જે છે એ અનંત કોટી બ્રહ્માંડના પતિ છે, એ પુરુષોત્તમ નારાયણ છે, સર્વ કારણના કારણ છે, એવા ઈષ્ટદેવ એનો હું આશ્રિત છું. એટલે એમણે જે કહેલા વચન એનો ક્યારેય લોપ કરવાનો નહીં, ભગવાનનું એક વર્તમાન એને ક્યારેય ચૂકવાનું નહીં, પાંચ વર્તમાન ભગવાને જે કહ્યા એમાંથી ક્યારેય ચલિત થવાનું નહીં, એને તાબે થવાનું નહીં. એ અમીરી કહેવાય, એ બ્રહ્માનંદ આનંદ પાયા હે અદલ બ્રહ્મ અમીરી છે. બ્રહ્મ અમીરી એટલે શું, તો કે સ્વામિનારાયણ ભગવાને જે વચન કહ્યા એ વચનને નીચે પડવા દેવાનું નહીં, એ વચનને પાલન કરવાનો પ્રયત્ન કરવાનો, તો જ આપણે પુરુષોત્તમ નારાયણના સાચા આશ્રિત કહેવાઈએ. પરંતુ એ શક્ય ક્યારે બને, તો કે છે આપણા બધા મનની જે આશાઓ એ બધી મૂકીને એક પરમાત્માના વચન એનું અનુસંધાન કરીને આ સત્સંગની અંદર આપણે ભજન સ્મરણ કરીએ અને અંદર સુરવીરતા રાખીએ અને ભજનમાં મસ્ત થઈએ, કે જે ભજન જે છે એમાં જેવું સુખ છે એવું ક્યાંય નથી. એ ગમે એવું તમે પ્રાપ્ત કરો, પરંતુ જે ભગવાનનું ભજન કરીને જે તમને સુખની પ્રાપ્તિ થાય એ ક્યાંયથી થવાની નથી. એ ભજનની મસ્તી મસ્તીમાં આવવું પડે, એ મસ્તીમાં આવ્યા પછી આપણે સ્વામિનારાયણ ભગવાનના નિશ્ચયને વધારે ને વધારે દ્રઢ કરતા જવાનું, અને અંદરથી આ જે અમીરીની જે વાત છે, ગિનત ઇન્દ્ર કો રંક, એટલે ગમે એવી કોઈની સાહેબી જોઈએ, ગમે એવી કોઈની મોટપ જોઈએ તો પણ એનાથી અંજાવાનું નહીં, કારણ કે એ તો લોકની મોટાઈ છે, એ ગમે ત્યારે જતી રહેવાની છે. પરંતુ મેં શાશ્વત સુખને આપનારા, નિત્ય સુખને આપનારા એવા સ્વામિનારાયણ ભગવાનનો યોગ કર્યો છે, એટલે ક્યારેય આપણે નીચું જોવાનું નહીં, હંમેશા ભગવાન સ્વામિનારાયણ આપણા ઉપર પ્રસન્ન થાય એવી ક્રિયા કરવાની, એ આ ચોપાઈનો સારાંશ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.